અનુભૂતિનું આકાશ. પૂજ્યપાદ મહોપાધ્યાય શ્રી દેવચંદ્રજી મહારાજ કૃત અષ્ટપ્રવચન માતાની સચ્ચાઈ. આધાર સૂત્ર 8 વચન ગુપ્તીની સચ્ચાઈ. વચન ગુપ્તી સુધી ધરો, વચન તે કર્મ સહાય સલુણા. ઉદયાશ્રિત જે ચેતના રે, નિશ્ચેતે અપાય સલુણા. વચન અગોચર આત્મા, સિદ્ધ તે વચનાતીત સલુણા. સત્તા અસ્તિ સ્વભાવ મેં, ભાસક ભાવ અતીત સલુણા. વચન ગુપ્તી સુધી ધરો, વચન તે કર્મ સહાય સલુણા. અનુભવ રસ સ્વાદતા, કરતાત્મ ધ્યાન સલુણા. વચન તે બાધક ભાવ છે, નવદે મુનિ અનિદાન સલુણા. વચન ગુપ્તી સુધી ધરો, વચન તે કર્મ સહાય સલુણા. વચના શ્રવ પલટાવવા, મુનિ સાધે સ્વાધ્યાય સલુણા. તેહ સર્વથા ગોપવે, પરમ મહારસ થાય સલુણા. વચન ગુપ્તી સુધી ધરો, વચન તે કર્મ સહાય સલુણા. ભાષા પુદ્ગલ વર્ગણા, ગ્રહણાની સર્ગ ઉપાધિ સલુણા. કરતા આત્મ વીર્યને, સાને પ્રેરે સાધ સલુણા. વચન ગુપ્તી સુધી ધરો, વચન તે કર્મ સહાય સલુણા. યાવત વીરજ ચેતના, આત્મગુણ સંપત્ત સલુણા. તાવત સંવર નિર્જરા, આશ્રવ પર આયત સલુણા. વચન ગુપ્તી સુધી ધરો,
વચન તે કર્મ સહાય સલુણા. ઈમ જાણી સ્થિર સંયમી ન કરે ચપળ પલિમંથ સલુણા. આત્મા નંદ આરાધતા અંતરથી નીર ગ્રંથ સલુણા. વચન ગુપ્તિ સુધી ધરો વચન તે કર્મ સહાય સલુણા. સાધ્ય સિદ્ધ પરમાત્મા તસુ સાધન ઉત્સર્ગ સલુણા. બાર ભેદે તપ દ્વિવિધે સકળતે શ્રેષ્ઠ યુત્સર્ગ સલુણા. વચન ગુપ્તિ સુધી ધરો વચન તે કર્મ સહાય સલુણા. સમકિત ગુણ ઠાણે કર્યો સાધ્ય અયોગી ભાવ સલુણા. ઉપાદાનતા એ હની ગુપ્તિ રૂપ સ્થિર ભાવ સલુણા. વચન ગુપ્તિ સુધી ધરો વચન તે કર્મ સહાય સલુણા. ગુપ્તિ રૂપે ગુપ્તે રમ્યા કારણે સમિતિ પ્રપંચ સલુણા. કરતા સ્થિરતા ઈહતા ગ્રહે તત્વગુણ સંચ સલુણા. વચન ગુપ્તિ સુધી ધરો વચન તે કર્મ સહાય સલુણા. અપવાદે ઉત્સર્ગની દ્રષ્ટિ ન ચૂકે જેહ સલુણા. પ્રણમે નિત્ય પ્રત્યે ભાવસુ દેવચંદ્ર મુનિ તેહ સલુણા. વચન ગુપ્તિ સુધી ધરો વચન તે કર્મ સહાય સલુણા.